ક્વેશ્ચન નંબર 37 સંભાવના ચેપ્ટર માંથી છે. મસ્ત દાખલો છે. જો એક થેલામાં 3 લાલ અને 5 કાળા દડા છે. થેલામાંથી એક દડો યાદચ્છિક રીતે કાઢવામાં આવે તો 12 કાઢેલ દડો લાલ હોય એ પહેલો ક્વેશ્ચન છે અને લાલ ન હોય એ બીજો ક્વેશ્ચન છે. મળી જશે. પહેલા તો જે આપ્યું એ ટોટલ પરિણામ લખો. તો કે ટોટલ કેટલા? તો કે 3 અને 5. ટોટલ થેલામાં કુલ 8 દડા છે. કેમ 8 થયા? તો કે 3 લાલ અને 5 કાળા. હવે આપણે સૂત્ર લખી નાખીએ બે વચ્ચે. તો કે પી ઓફ ઈ અથવા બેમાં લખો તો પણ પ્રોબ્લેમ નથી. ઘટના ઉદ્ભવવા માટેના સાનુકૂળ પરિણામ અથવા તો શક્ય હોય બધા તમામ પરિણામ. નીચે કુલ પરિણામ. ઓકે, હવે ક્વેશ્ચન નંબર હું 1 કરીશ કે લાલ રંગનો દડો પસંદ થાય. શું કરશું? તો કે થેલામાં લાલ કેટલા? 3. તો 3 જ પસંદ થાય. લાલ રંગના 3 દડા હોવાથી એની સંભાવના પી ઓફ ઈ શું થશે? તો કે 3. નીચે કુલ પરિણામ કેટલા? તો કે 8. આન્સર આવી ગયો. હવે એમાં ને એમાં બીજો ક્વેશ્ચન. લાલ ન હોય તો લાલ ન હોય તો એ દડો કેવો હોય? કાળો હોય. લાલ રંગના દડા ન હોય તો એ કેવા? કેટલા? તો કેવા 5. તો અહીંયા આપણે પી ઓફ એફ કહીએ બીજા દાખલા માટે. તો પી ઓફ એફ ઘટના ઉદ્ભવ માટેના સાનુકૂળ પરિણામ શું? તો કે લાલ રંગનો દડો પસંદ થવો જોઈએ નહીં. એનો મતલબ કે કાળા રંગનો હોય. તો કાળા રંગના કેટલા? તો કે 5. છેદમાં ટોટલ કેટલા? તો કે 8. થઈ ગયા બે દાખલા પૂરું.